નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સર વરિયા, વિસ્ક્વેર સર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 અને એ છે વિજ્ઞાન તમારી સમક્ષ લઈને આવ્યો છું. આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 9 વિજ્ઞાનનું ચેપ્ટર નંબર 7 જો તમારા હાથમાં જૂની નવનીત હોય તો એ નવનીતમાં આ ચેપ્ટર 8મું છે, પણ હાલમાં જે સિલેબસ ઘટાડી દીધો છે અને નવી જે ગ્રાઈડ આવી છે એ મુજબ અનુક્રમણિકામાં આ ચેપ્ટર 7મું છે. એટલે આ ચેપ્ટરનો નંબર 7 આપવો. તમે બુક્સ બનાવો છો એમાં કયા પ્રશ્નો નીકળી ગયા છે, જે પ્રશ્નો નીકળી ગયા છે એ પ્રશ્ન આમાં નથી લીધા, મતલબ ઘટાડેલા સિલેબસ આમાં ધ્યાનમાં નથી લીધો, જેની નથી જરૂર. રાઈટ? એટલે નવા સિલેબસ મુજબ આપણે જોઈએ છીએ. આવો પાઠ નંબર 7 ગતિ અને લેક્ચર નંબર 1. મિત્રો, બીજી એક વાત ખાસ કે જો તમે નવા હો તો વિડીયોને લાઈક શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. કેમ કે તમે લોકો જ્યારે વિડીયો જોવો છો ત્યારે એનો લેક્ચર નંબર ખાસ જોવો. જો તમે વચ્ચેથી કોઈ વિડીયો જોવો છો એનો મતલબ એવો થઈ જાય છે કે એ વિડીયો જે છે એ અધવચ્ચેથી લાવ્યા છો તમે. આગળના વિડીયો જોવાના તમારે બાકી છે, જેને ધ્યાનમાં રાખીને તમે ખાસ વિડીયો લાઈક અને શેર કરતા રહો. આવો પાઠ 7 ગતિ અને લેક્ચર નંબર 1. સૌથી પહેલા ચેપ્ટર નંબર 1 એ પણ ચાલી ગયું, 5મું એ પણ ચાલી ગયું, પછી અન્ય સ્ત્રોતોમાં સુધારણા એ પણ ચાલી ગયું. ગતિ એટલે શું, પહેલો તો પ્રશ્ન, અને સ્પષ્ટ ઉદાહરણ દ્વારા સમજાવો કે ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે. બહુ સિમ્પલ વાત છે. જ્યારે કોઈ એક પદાર્થ બીજા પદાર્થની સાપેક્ષમાં પોતાનું સ્થાન બદલતો હોય ત્યારે તે પદાર્થ બીજા પદાર્થની સાપેક્ષમાં ગતિ કરે છે તેમ કહેવાય. ફોર એક્ઝામ્પલ તરીકે કોઈ એક વિદ્યાર્થી સ્કૂલ બસમાં સ્કૂલ બેગ સાથે ઊભો છે અથવા બેઠો છે અને સ્કૂલ બસ તેની શાળા તરફ જઈ રહી છે. હવે અહીંયા સ્કૂલ બેગને વિદ્યાર્થી જુએ છે તો તેને બેગ કેવી લાગે છે? સ્થિર. અને હું આ વિદ્યાર્થી બસની બારીમાંથી બહાર તરફ નજર કરે છે તો રસ્તા પરના ઝાડ, મકાનો, વીજળીના થાંભલા વગેરે એને કેવા દેખાય છે? ગતિમાં. સિમ્પલ વાત છે. બસમાં બેઠા હોઈએ તો સ્થિર બેગ અને બસ, બહાર જોવો તો ઝાડ, પાન, વૃક્ષ એ બધા તમને કેવા દેખાય? ગતિમાન. અને બેગ કેવી દેખાય? સ્થિર. આ વખતે કોઈ એક વિદ્યાર્થી છે, એનો મિત્ર રસ્તા ઉપર ઊભો હોય અને તે બસમાંના વિદ્યાર્થીને અને તેની બેગને જુએ તો બેગ એના માટે ગતિમાં કહેવાય અને એના માટે જે ઝાડ, પાન, વૃક્ષ જે રસ્તા ઉપર છે એ સ્થિર કહેવાય. આનો મતલબ કે એક પદાર્થ બીજા પદાર્થની સાપેક્ષે પોતાનું શું બદલે છે? સ્થાન બદલે છે. અવલોકન ક્યાંથી કરે ત્યાં તે પદાર્થ ગતિમાં છે એમ કહેવાય. આમ ગતિ એક સાપેક્ષ ખ્યાલ છે, એકની સાપેક્ષે બીજું એમ. વિદ્યાર્થી મિત્રો, તમારી નજર સમક્ષ એનસીઈઆરટી આધારિત ઘટાડેલા નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 10ની ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજીને આવરી લેતી હાથેથી લખેલી જો તમારે બુક જોતી હોય તો ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશનની વિઝિટ કરો, ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, તમારા મિત્ર સર્કલને કહો. કેમ કે તેમાં તમને બહુ બધી વસ્તુ મળે છે. તમે પહેલેથી લઈને છેલ્લે સુધીનું કાંઈ પણ વિચારો એ આપણી આ ચેનલ આપે છે, ઓશિયન કોચિંગ ક્લાસીસ. આ ચેનલ કે જે તમને ઘર બેઠા ઘણું બધું આપે છે. તમારું સારું રિઝલ્ટ લાવવું હોય, તમારે કસોટી પત્ર જોતા હોય, સ્વાધ્યાયન પોથી જોતી હોય, એનું સોલ્યુશન જોતું હોય, એકમ કસોટીનું સોલ્યુશન જોતું હોય, આવી નોટ્સ, આવી બુક
હાથેથી લખેલી શોર્ટકટ ચાવી સાથે જોતી હોય તો મિત્રો ધોરણ 10 વિજ્ઞાન માટે તમે આને ડાઉનલોડ કરો એપ્લિકેશનને અને એમાંથી એ મેળવી શકો છો. ચાલો, ગતિ. સંદર્ભ બિંદુ એટલે શું? પદાર્થનું સ્થાન દર્શાવવા માટે શા માટે સંદર્ભ બિંદુનો ઉલ્લેખ અનિવાર્ય છે? સમજાવો. સંદર્ભ બિંદુ એટલે પદાર્થનું સ્થાન જે દર્શાવવા માટે જે નિયત બિંદુનો ઉપયોગ થાય સંદર્ભ તરીકે તેને સંદર્ભ બિંદુ કહેવાય. એક ઉદાહરણ આપું છું કે ગુજરાતથી મહારાષ્ટ્ર, તો ક્યાંથી મહારાષ્ટ્ર? ગુજરાતથી. તો ગુજરાત આપણું સંદર્ભ બિંદુ થાય. અહીંયા જુઓ, એસટી સ્ટેન્ડથી પશ્ચિમ દિશા તરફ, તો ક્યાંથી? એસટી સ્ટેન્ડથી. તો એસટી સ્ટેન્ડ આપણું સંદર્ભ બિંદુ. જ્યાંથી કામ કરો એ તમારું સંદર્ભ બિંદુ થાય. યાદ રાખજો. ચાલો, હવે શા માટે એની જરૂર પડે? તો એનો પહેલો પોઈન્ટ, વિદ્યાર્થી મિત્રો, એનો પહેલો પોઈન્ટ તમારી નજર સમક્ષ મૂકું છું. તો સંદર્ભ બિંદુ જેમ બદલાય એમ પદાર્થનું સ્થાન બદલાય છે. તેથી કહી શકાય કે પદાર્થનું સ્થાન દર્શાવવા માટે સંદર્ભ બિંદુનો ઉલ્લેખ અનિવાર્ય છે. બીજી વાત, સ્થાન એ નિરપેક્ષ રાશિ નથી પણ સાપેક્ષ રાશિ છે. કારણ કે સંદર્ભ બિંદુ બદલાતા પદાર્થનું સ્થાન બદલાય છે. સંદર્ભ બિંદુને છોકરાઓ ઉગમ બિંદુ તરીકે લઈ શકાય. 1 માર્ક્સનો પ્રશ્ન આવી શકે છે. પદાર્થનું સ્થાન દર્શાવવા માટે કઈ બાબત જરૂરી છે? પહેલા તો સંદર્ભ બિંદુ, અને સંદર્ભ બિંદુથી પદાર્થનું અંતર, અને સંદર્ભ બિંદુથી પદાર્થની દિશા. પહેલા સંદર્ભ બિંદુ, એનું અંતર અને એની દિશા. આ 3 વસ્તુની જરૂર છે સંદર્ભ બિંદુનું સ્થાન, પદાર્થનું સ્થાન દર્શાવવા માટે. આગળ જુઓ, અંતર સમજો છોકરાઓ. અંતર અને સ્થાનાંતરની વ્યાખ્યા આપી. પ્રત્યેકનો એસઆઈ એકમ જણાવો. અંતર એટલે શું? તો પદાર્થે કાપેલા ગતિપથની કુલ લંબાઈ, એને અંતર કહેવાય. એનું બીજું નામ છે પથ લંબાઈ. અને અંતર હંમેશા મીટરમાં વપાય એટલે એનો યુનિટ, એનો એકમ મીટર છે. ત્યારબાદ સ્થાનાંતર, તો પદાર્થના પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધીના લઘુત્તમ અંતરને, એટલે કે પદાર્થ અહીંયા ઊભો હોય અને અહીંયા જાય તો અહીંયા એ છે, અહીંયા બી છે, તો સ્થાનાંતર બી માંથી એ શું કરવાનું? બાદ. એટલે શું મળી જાય? સ્થાનાંતર. અંતિમ સ્થાન માઇનસ પ્રારંભિક સ્થાન. જોઈ લેખો, ચોક્કસ દિશામાં પદાર્થના સ્થાનમાં થતા ફેરફારને સ્થાનાંતર કહે છે. સ્થાનાંતરનો એસઆઈ એકમ મીટર છે. અને આ થોડી વધારાની માહિતી છે. અંતરને સ્થાનાંતર માટે એસ સંજ્ઞા વપરાય છે. એમાં ડી સંજ્ઞા પણ તમે વાપરી શકો છો. ઘણા બધા એકમો છે, સેન્ટીમીટર છે, મિલીમીટર છે, કિલોમીટર છે, એ પણ ઉપયોગમાં લેવાય છે. અહીંયા હવે સ્થાનાંતરનું મૂલ્ય શોધવા માટેનું સૂત્ર મેળવો અને સ્થાનાંતરની દિશા કઈ લેવામાં આવે છે. તો તમે મને સાંભળી લેજો એટલે તમને આવડે. તો ધારો કે કોઈ એક પદાર્થ ઓ બિંદુએ છે. એ પદાર્થ T1 સમયગાળામાં x1 સ્થાને છે અને T2 સમયગાળામાં x2 સ્થાને છે.
તો સ્થાનાંતર નું મૂલ્ય અંતિમ સ્થાન માઇનસ પ્રારંભિક સ્થાન થાય, એટલે કે x2 માઇનસ x1 થાય. જો અહીં જોઈ શકો છો. આમ એનું સૂત્ર બની ગયું અંતિમ માઇનસ પ્રારંભિક સ્થાન એટલે સ્થાનાંતર. એની દિશા કઈ લેવામાં આવે તો પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન તરફ લેવામાં આવે. ક્યાં લેવામાં આવે? પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન તરફ. વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા છો અને જો તમને અહીંયા જે ભણાવી રહ્યા છીએ અમે તેની PDF શોર્ટકટ ચાવી સાથે, સારા એવા લખાણ સાથે, હાથેથી લખેલી બુક, PDF, સ્વાધ્યાય પોથીના સોલ્યુશન કે એકમ કસોટીના સોલ્યુશન, તમામ વસ્તુઓ મેળવવી હોય ધોરણ 3 થી 12 બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર એટલે ઘણું બધું બીજું પણ તમને મળે છે. એ એક જ પ્લેટફોર્મ પરથી ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો અને એમાંથી તમને આસાનીથી મળી શકશે. ડાઉનલોડ એપ કરવા માટે આટલું લખવાનું ઓશિયન કોચિંગ ક્લાસીસ, એટલે તમે આસાનીથી તમે તમામ સોલ્યુશનની PDF પણ મેળવી શકો છો. ચાલો હવે આપણે એક સાબિત કરવાનું છે. અહીંયા જેમ આપ્યું એમ તમે મને સાંભળી લેજો એટલે આવડી જશે. રાઈટ? ચાલો શું આપ્યું છે? એક ઉદાહરણ દ્વારા આ પરીક્ષામાં પૂછાય. અંતર અને સ્થાનાંતર વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. 4 માર્ક્સમાં પૂછાય. એવું જરૂરી નથી કે તમે 0 થી શરૂ કરી શકો. હા, 0 થી શરૂ કરવું પડે, પણ એવું જરૂરી નથી 5નો ડિફરન્સ લઈને તમારે 60 સુધી જવાનું. તમારી ઈચ્છા થઈ છે મારે 1 1 2 3 4 5 6 7 8 9 10 એકનો જ લેવો છે તો એક પણ ચાલે. આમાં કઈ રીતે કર્યું છે? આમાં જે કર્યું હોય હું તમને શીખવાડી દઉં છું. ધારો કે કોઈ એક પદાર્થ O થી શરૂ કરે, A સુધી જાય છે, A થી B જાય છે અને B થી C જાય છે અને C થી પાછો પોતાના ઘરે પાછો આવે છે. એટલે આવો માર્ગ છે. O, A, B, C અને O આવો માર્ગ બને છે. તમે જે માર્ગે જ્યારે જતા હો ત્યારે તમારે પથ લંબાઈ શોધી લેવાની, અંતર અને સ્થાનાંતર શોધી લો અને એનો ભેદ ખબર પડશે શું છે. તો આપણે ધારી લઈએ, ધારો કે એક પદાર્થ ઉગમ બિંદુ O થી ગતિ શરૂ કરે છે. O થી ગતિ શરૂ કરી, પદાર્થ એ બિંદુ સુધી જાય છે. તો એની પથ લંબાઈ કેટલી? તો O થી A કેટલી થાય? 60. સ્થાનાંતર કેટલું? અંતિમ માઇનસ પ્રારંભિક. તમારે માર્ગ લખવાનો OA માર્ગે. શું લખવાનું? OA માર્ગે. તો 0 થી 60 એટલે આપણી પથ લંબાઈ કેટલી થશે બોલો? 60. એકમ કયો છે? કિલોમીટર. ચાલો સ્થાનાંતર કેટલું થશે? અંતિમ માઇનસ પ્રારંભિક. અંતિમ કેટલું? 60. પ્રારંભિક કેટલું? 0. તો 60 મીટર, કિલોમીટર. અથવા અહીંયાથી કરી લેવાનું A માઇનસ O. હવે O A પછી B આવે તો O A B માર્ગે. તો બોલો પથ લંબાઈ બધાનો સરવાળો. બોલો OA વત્તા AB. O થી એમાં પથ લંબાઈ 60 માઇનસ 0 ધેટ મીન્સ 60. AB A થી B 60 માઇનસ 35 તો 60 માંથી 35 જાય એટલે 15 આ અને બીજા 10 એટલે 25. તો બોલો કેટલું મળ્યું આપણને? 85. કેટલું મળે છે? 85. ચાલો સ્થાનાંતર આનું શોધી નાખો આ માર્ગે. અંતિમ માઇનસ પ્રારંભિક. અંતિમ કયો છે? B. B ના કેટલા છે? 35. O જો અંતિમ આ
આ માર્ક દોરતા હોય ને હાવેલું થઈ જાય. છેલ્લામાંથી પહેલું બાદ કરો અંતિમ -1 વેગ. ઓ પર 0 તો આન્સર આવે 35 કિલોમીટર. ચાલો હવે કયો માર્ગ? ઓ એ બી સી. તો ઓ એ બી સી માર્ગ. તો બોલો પથ લંબાઈ કેટલી થશે? બધાનો સરવાળો ઓ એ વત્તા એ બી વત્તા બીસી. ઓ એ વત્તા એ બી કેટલા એવા છે? 85. બી ને સી 35 માંથી 25 જાય એટલે 10 95 આવે. ચાલો આ માર્ગે એનું સ્થાનાંતર કેટલું થાય? અંતિમ માર્ગ કયો? સી. સી ઉપર કેટલા છે? 25. પ્રારંભિક કયો? ઓ ઉપર કેટલા છે? 0. 25 કિલોમીટર. રાઈટ. આગળ વધીએ. બીજો એક માર્ગ લઈ લઈએ. કયો માર્ગ છે બોલો? ઓ થી એ થી બી, બી થી સી. તો પથ લંબાઈ બોલો શું થાય? ઓ એ વત્તા એ બી વત્તા બીસી. ઓ થી એ માં 60 - 0 એટલે 60. આ તો તમારે આવી ગયું ઓ એ પ્લસ એ બી. રાઈટ. કેટલા એવા છે? ઓ એ પ્લસ એ બી 85. રાઈટ. તો એટલા 85. બી ને સી બોલ. ઓ એ બી સી. સી માર્ગે જ આવ્યો ને? હા પાછો ઓ માર્ગે ગયો. સી વાળો શોધી નાખ્યું. વત્તા શું થાય બોલો? સી ઓ. તો આનો માર્ક તો તમારે આવી જ ગયો છે. કેટલો આવ્યો છે? 95. 95 લખું વત્તા કયો છે બોલો? સી થી ઓ 25 - 0 એટલે 25. 8 9 10 11 110. આનો મતલબ એવો થઈ ગયો કે પથ લંબાઈ ક્યારેય ધન હોય હંમેશા. ત્યાં સ્થાનાંતર ધન ઋણ કે શું આવી શકે? ઋણ આવી શકે છે. જો અહીંયા આખું એનું મૂલ્ય બતાવ્યું છે. થેન્ક્સ ફોર વોચિંગ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે પ્રથમ લેક્ચર પૂરો કરીએ. ચેપ્ટર નંબર 7 ગતિનો. નવા લેક્ચરમાં નવા પ્રશ્ન સાથે મળીશું. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.